Hi everybody, I welcome you all to video lecture number 5 of science chapter number 7, that is control and coordination. And in previous video lecture we have studied about chemical communication in plants, or we can use the other word hormonal system in plants. A similar kind of hormonal system exists in human beings also. Why it exists, we already know that all the cells are not able to possess the nervous connection. And second reason was, if a cell transmits the nerve impulse, it has to reset its mechanism before it can transmit another nervous impulse. Hence, the body is also switching to other modes of communication, one of which is hormonal system of communication, which we will see in today's video lecture. So let us see that. Hormonal system in animals. If the body design in animals is relied only on electrical impulses via nerve cells, the range of tissues instructed to prepare for the coming activity would be limited. એટલે આ લાઇન દ્વારા ટેક્સ્ટબુક એવું કહેવા માંગે છે કે જો આપણા બોડીની અંદર ખાલી ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સીસ જ કામ કરતા હોય બાય ધ હેલ્પ ઓફ નર્વસ સિસ્ટમ, તો જે બોડીના અલગ અલગ ટિશ્યુઝ છે એને જે ઇન્સ્ટ્રક્શન આપવાનું કામ છે એ લિમિટેડ થઈ જશે, રાઈટ. On the other hand, if a chemical signal were to be sent as well, it would reach all the cells of the body and provide wide-ranging changes needed. આની પાછળનો સિમ્પલ રીઝન એ છે કે બોડીના બધા સેલની અંદર નર્વસ ટિશ્યુનું કનેક્શન હોય જ એવું જરૂરી નથી. હેન્સ જો કેમિકલ મોડથી કે કેમિકલ સિગ્નલથી મેસેજીસ ટ્રાન્સફર થતા હોય તો ભલે થોડા લેટ પહોંચે, બટ એટલીસ્ટ બોડીના બધા સેલ સુધી પહોંચી જશે. This is done in many animals, including the human beings, using hormones. Hormones are produced by endocrine glands and released in blood flow. ક્યાં પ્રોડ્યુસ થાય છે હોર્મોન? એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સની અંદર, બરાબર ને? નાઉ વોટ આર એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ? એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ આર ડક્ટલેસ ગ્લેન્ડ્સ. એક ટાઈપનો ઓર્ગન છે જેની અંદર હોર્મોન બને છે અને એ હોર્મોન ડિરેક્ટલી બ્લડની અંદર ફ્લો થઈ જાય છે. કોઈ ટ્યુબ નથી રાખેલી, જેવું ત્યાં પ્રોડ્યુસ થશે ઇટ વિલ બી ડાયરેક્ટલી સેક્રેટેડ ઇન ટુ ધી બ્લડ. એવા ગ્લેન્ડ્સને આપણે એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ કહીએ છીએ. ધીઝ હોર્મોન્સ આર રિલીઝડ ઇન ધ બ્લડ ફ્લો. The glands which release their secretion directly into the blood are called endocrine glands. એવા ગ્લેન્ડ કે જેનું સિક્રેશન ડિરેક્ટલી બ્લડમાં જાય છે એને આપણે શું કહેશું? એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ. એ તેના ઓપોઝિટ બી આવે, એક્ઝોક્રાઇન ગ્લેન્ડ્સ. એક્ઝોક્રાઇન ગ્લેન્ડ્સ બી અલગ અલગ ટાઈપના કેમિકલ્સ બનાવશે, બટ ધોઝ કેમિકલ્સ વિલ નોટ બી ડાયરેક્ટલી રિલીઝડ ઇન ટુ ધી બ્લડ, તો એને એક્ઝોક્રાઇન કહેવાય. અહીંયા જે કેમિકલ્સ બને છે દે આર ડિરેક્ટલી રિલીઝડ ઇન ટુ ધી બ્લડ, હેન્સ દે આર નોન એઝ endocrine glands. Following are the different endocrine glands found in humans. Let us see them. So you can see pituitary gland, pineal gland જે આપણે ભણવાનું નથી અત્યારે, thyroid gland, thymus એ બી નથી ભણવાનું અત્યારે, adrenal gland ભણવાનું છે, pancreas, testes and ovary. Right, these are the major endocrine glands found in our body, and let us see each one of them. સો સ્ટાર્ટિંગ વિથ હાઇપોથેલામસ. સર આનું ક્યાંય નામ તો ન હતું, છતાં તમે કેમ ભણાવો છો? સી ફ્રેન્ડ્સ, હાઇપોથેલામસ છે ને અને પિચ્યુટરી ગ્લેન્ડ જે બે અત્યારે આપણને ફોટોમાં દેખાય છે એ અલ્ટિમેટલી બધા બીજા એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સના સેક્રેશનને કંટ્રોલ કરે છે, ખાસ કરીને પિચ્યુટરી ગ્લેન્ડ. પિચ્યુટરી ગ્લેન્ડનું બીજું નામ માસ્ટર ગ્લેન્ડ છે. ટેક્સ્ટબુકમાં નથી આપ્યું, બટ તમારે આગળ ભણવામાં આવશે કે પિચ્યુટરી ગ્લેન્ડ ઇઝ ઓલ્સો નોન એઝ માસ્ટર ગ્લેન્ડ. Right, it controls the activity of almost all other glands. અને એને કંટ્રોલ કરવાવાળા ભાઈ કોણ છે? તો એ કે હાઇપોથેલામસ, વિચ ઇઝ ધ પાર્ટ ઓફ બ્રેન, જે આપણે પહેલાં ભણેલું હતું. રાઈટ, સો વેર ઇઝ હાઇપોથેલામસ ફાઉન્ડ? ઇટ ઇઝ ફાઉન્ડ ઇન બ્રેન. વોટ ડઝ ઇટ રિલીઝ? કયો હોર્મોન રિલીઝ કરે છે? ઇટ રિલીઝિંગ એન્ડ ઇનહિબિટિંગ હોર્મોન્સ. બરાબર છે ને? હવે રિલીઝિંગ અને ઇનહિબિટિંગ હોર્મોન્સ શું છે એનો રોલ બી તમને ખ્યાલ આવશે હમણાં થોડીક વારમાં. ફોર એક્ઝામ્પલ આપી દઉં, થાઇરોઇડ ગ્લેન્ડ છે એ થાઇરોઇડ હોર્મોન બનાવે છે. તો એ થાઇરોઇડ હોર્મોન જો રિલીઝ કરવો હોય ને તો એના માટેનો રિલીઝિંગ ફેક્ટર હોય. એ રિલીઝિંગ ફેક્ટર છે ને એ પિચ્યુટરી ગ્લેન્ડ હોય, અને એ રિલીઝિંગ ફેક્ટર રિલીઝ કરવા માટે હાઇપોથેલામસ પાસે રિલીઝિંગ હોર્મોન હોય. તો હાઇપોથેલામસમાંથી એક હોર્મોન પિચ્યુટરી ગ્લેન્ડ ઉપર એડ કરશે, અને એ પિચ્યુટરી ગ્લેન્ડવાળો હોર્મોન જઈને થાઇરોઇડ ગ્લેન્ડને અફેક્ટ કરશે, ત્યારે જઈને પેલું થાઇરોઇડ રિલીઝ થશે.
એવી રીતના અલગ અલગ ગ્લેન્ડ જે કોઈ બી હોર્મોન સેક્રેટ કરતું હોય એનું એક રિલીઝિંગ હોર્મોન બી હોય. ફોર એક્ઝામ્પલ, એડ્રીનલ ગ્લેન્ડ છે એ એડ્રીનાલિન હોર્મોન રિલીઝ કરે છે. તો એડ્રીનાલિનનો રિલીઝિંગ ફેક્ટર બી હોય અને ઇન્હિબિટિંગ ફેક્ટર બી હોય. જો એડ્રીનાલિનનો રિલીઝિંગ ફેક્ટર બહાર આવે તો એડ્રીનાલિનનું સેક્રેશન વધશે. જો એડ્રીનાલિનનો ઇન્હિબિટિંગ ફેક્ટર બહાર આવે તો એડ્રીનાલિનનું સેક્રેશન ઘટશે. તો releasing factor અને inhibiting factor or hormones are released by hypothalamus. Function: it controls the release of hormones of other endocrine glands. કયા ગ્લેન્ડમાંથી કેટલું હોર્મોન નીકળશે, ક્યાં સેક્રેટ થશે, શું એક્શન આવશે, all this is controlled by hypothalamus. Right? Next we have pituitary gland. Right? hypothalamus ની બિલકુલ નીચે, which you can see over here, right? pituitary gland અહીંયા તમને દેખાતું હશે. Sure, this is pituitary gland, exactly below the hypothalamus. Let us study what is given about it. Sorry. Yes. So where is pituitary gland found? It is found in brain. બરાબર છે, exactly below the hypothalamus. What does it release? It releases growth hormone. See, pituitary gland ની અંદર બી અલગ અલગ પાર્ટ છે. આ બી તમારે ભણવામાં આવશે, એન્ટીરિયર લોબ ઓફ પિચ્યુટરી ગ્લેન્ડ, પોસ્ટિરિયર લોબ, બટ આટલું બધું ડિટેલમાં આપેલું નથી. અત્યારે આપણે ખાલી એટલું યાદ રાખવાનું છે કે આ ગ્રોથ હોર્મોન રિલીઝ કરે છે. ગ્રોથ હોર્મોન એટલે જેનાથી આપણા બોડીનો ગ્રોથ થાય છે. આપણા બોડીના બધા પાર્ટ્સ ઇક્વલ લેન્થમાં, બધી બાજુથી ઇક્વલ સિમેટ્રીમાં વધી રહ્યા છે. પણ તમારી 5 ફિંગર્સ છે તો એ ઇક્વિવેલન્ટલી વધી રહી છે. એવું નથી યથાર્થ બહુ લાંબી છે અને બાકીની બધી બહુ ટૂંકી છે. ઇક્વિવેલન્ટ અમાઉન્ટમાં આપણો ગ્રોથ બધી બાજુથી સિમેટ્રિકલ અમાઉન્ટમાં ગ્રોથ થાય છે. દેટ ઇઝ ડ્યુ ટુ પ્રોપર રિલીઝ ઓફ ગ્રોથ હોર્મોન. તો આજે આપણી બોડીનો ગ્રોથ છે એ નર્વસ ટિશ્યુ નથી કરતો, એ કોણ કરે છે? હોર્મોનલ સિસ્ટમ કરે છે. નાઉ યુ કેન અન્ડરસ્ટેન્ડ વાય હોર્મોનલ સિસ્ટમ ઇઝ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ ઇન બોડી. ફંક્શન: ગ્રોથ હોર્મોન રેગ્યુલેટ્સ ધ ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ ઓફ બોડી. સિમ્પલ વસ્તુ છે, આપણા બોડીની અંદર અલગ અલગ ઓર્ગન્સનું કેટલું ગ્રોથ થવું જોઈએ એ આ ગ્રોથ હોર્મોન ડિફાઇન કરશે, વિચ ઇઝ સેક્રેટેડ બાય પિચ્યુટરી ગ્લેન્ડ. રાઇટ? ઇફ દેર ઇઝ ડેફિશિયન્સી ઓફ ધીસ હોર્મોન ઇન ચાઇલ્ડહુડ, ઇટ લીડ્સ ટુ ડ્વાર્ફિઝમ એન્ડ એક્સેસ રિલીઝ ઓફ ગ્રોથ હોર્મોન લીડ્સ ટુ જાયજેન્ટિઝમ. જો ગ્રોથ હોર્મોનનો સેક્રેશન ઓછો થતું હોય તો બોડીનું પ્રોપર ગ્રોથ થશે નહીં. એ કેસમાં ડ્વાર્ફિઝમ થશે. ડ્વાર્ફિઝમ એટલે માણસો નાના રહી જાય. અમુક લોકોની હાઇટ ખૂબ જ ઓછી હોય, બોડીના પાર્ટ્સની સાઇઝ ખૂબ જ ઓછી હોય, જેને આપણે ડ્વાર્ફિઝમ કહીએ છીએ. ઓન ધી કોન્ટ્રરી, જો સેક્રેશન એક લેવલ કરતાં વધારે હોય તો જાયજેન્ટિઝમ થશે. બરાબર ને? ખૂબ જ નાની ઉંમરની અંદર બોડીની પાર્ટની સાઇઝ ખૂબ જ વધારે હશે. અમુક એવા લોકો બી આપણે આજુબાજુ જોઈ શકીએ છીએ. નોર્મલી હાઇટ વધારે હોવું અલગ વસ્તુ છે, બટ જાયજેન્ટિઝમ એટલે એક લેવલ કરતાં વધારે હાઇટ અને બોડી હોવી, દેખાઈ આવે. રાઈટ? So this much information is given about pituitary gland. Next we have thyroid gland. બરાબર છે ને? થાઇરોઇડ ગ્લેન્ડ એટલે જે આ તમારું નેકનો પાર્ટ છે ને, જ્યાં એડમ્સ એપલ હોય, વચ્ચે તમને જે થ્રોટ અટકે છે, એની એક્ઝેક્ટ પાછળ થાઇરોઇડ ગ્લેન્ડ હોય. બરાબર ને? તમને દેખાતું હશે અહીંયા જે ટ્રેકિયા છે એની ઉપરના પાર્ટમાં, સમવેર ઓવર હુઅર યુ કેન સી ધ થાઇરોઇડ ગ્લેન્ડ. અને થાઇરોઇડ ગ્લેન્ડની એક્ઝેક્ટ પાછળ પેરાથાઇરોઇડ ગ્લેન્ડ હોય છે, which you can see over here on the right side. જે આપણે ભણવાના નથી, બટ થાઇરોઇડ ગ્લેન્ડ એક જ હોય, પેરાથાઇરોઇડ ગ્લેન્ડ 4 હોય, જે થાઇરોઇડ ગ્લેન્ડની પાછળના પાર્ટમાં ચોટેલા હોય, which you can see on the right side of the screen. બરાબર છે ને? થાઇરોઇડનો આગળનો પાર્ટ એન્ટિરિયર વ્યૂ તમને લેફ્ટ સાઇડ ઉપર દેખાય છે. ફાઇન, લેટ અસ સ્ટડી અબાઉટ થાઇરોઇડ. ઇટ ઇઝ ફાઉન્ડ ઇન નેક. સૌથી પહેલાં તો લોકેશન ક્યાં છે? નેકમાં. હોર્મોન: ઇટ રિલીઝિસ થાઇરોક્સિન હોર્મોન. બરાબર છે ને? હવે થાઇરોક્સિન હોર્મોનનું પૂરેપૂરું નામ ટેટ્રા આયોડોથાઇરોનિન છે. ટેટ્રા આયોડોથાઇરોનિન, જેને લેબોરેટરીની લેંગ્વેજમાં T4 બી કહેવાય છે. બરાબર છે ને? T4 એટલે ટેટ્રા. બરાબર છે ને? એક થાઇરોક્સિનના મોલિક્યુલને, એક થાઇરોનિનના મોલિક્યુલને 4 આયોડિનના એટમ્સ અટેચ્ડ હોય છે. હેન્સ ઇટ ઇઝ નોન એઝ ટેટ્રા આયોડોથાઇરોનિન. રાઈટ? અને એને બનાવવા માટે પહેલાં T3 હોય, ટ્રાય આયોડોથાઇરોનિન. અને ટ્રાય આયોડોથાઇરોનિનની અંદર એક આયોડિનનો એટમ જોડાઈ જાય તો ટેટ્રા આયોડોથાઇરોનિન મળે. બોડી છે ને, બોડી એ T4 પ્રોડ્યુસ નથી કરતું, એ T3 પ્રોડ્યુસ કરે છે, ટ્રાય આયોડોથાઇરોનિન. જે ગ્લેન્ડ છે ને આપણો,
એ ટ્રાય આયોડોથાઇરોનિન બનાવે છે, અને આપણા કામનું શું છે, ટેટ્રા આયોડોથાઇરોનિન. તો એના માટે એક આયોડિનના એટમની જરૂર પડશે. એટલા માટે જ આપણને કહેવામાં આવે છે કે જે સોલ્ટ આપણે યુઝ કરીએ એ આયોડાઇઝ્ડ સોલ્ટ હોવું જોઈએ. એ આયોડિનવાળું સોલ્ટ આપણે જમશું તો બોડીની અંદર આયોડિનનું અમાઉન્ટ વધશે, તો એ આયોડિન ટ્રાય આયોડોથાઇરોનિનમાંથી ટેટ્રા આયોડોથાઇરોડિન બનાવશે. રાઈટ, આઈ હોપ ધીસ ઇઝ વેરી મચ ક્લિયર ટુ યુ. તો આયોડાઇઝ સોલ્ટ લેવું જરૂરી છે બિકોઝ આપણે થાઇરોઇડ ગ્લેન્ડને બચાવવાનો છે. ફંક્શન: Thyroxine regulates the carbohydrate, protein and fat metabolism in the body so as to provide the best balance for growth. આ બી છે ને બોડીનું સચિન તેંડુલકર છે, બિકોઝ ઇટ ઇઝ કંટ્રોલિંગ ધ મેટાબોલિઝમ. મેટાબોલિઝમ એટલે કઈ રેટ ઉપર કાર્બોહાઈડ્રેટ, ફેટ અને પ્રોટીનનું બ્રેકડાઉન થવું જોઈએ અને કઈ રેટ ઉપર કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને પ્રોટીનનું અપડાઉન થવું જોઈએ. બ્રેકડાઉન એટલે તૂટવું અને અપગ્રેડેશન એટલે બનવું. આ બંનેનું ભેગું થઈને મેટાબોલિઝમ બને. મેટાબોલિઝમ ઇઝ મેડ અપ ઓફ ટુ વર્ડ્સ, એનાબોલિઝમ એન્ડ કેટાબોલિઝમ. એનાબોલિઝમ એટલે નાના નાના મોલિક્યુલ ભેગા થઈને મોટું મોલિક્યુલ બનાવવું. કેટાબોલિઝમ એટલે મોટા મોલિક્યુલ્સને તોડીને નાના મોલિક્યુલ્સ બનાવવા. રાઈટ, સો આ જે મેટાબોલિઝમનું ફંક્શન છે દેટ ઇઝ કંટ્રોલ્ડ બાય થાઇરોક્સિન. Iodine is essential for synthesis of thyroxine. If iodine is deficient in our diet, we might suffer from goiter, that is swollen neck. ગોઈટરની ઇમેજ તમે ઘણી બધી વાર જોઈ હશે. જો પ્રોપર અમાઉન્ટમાં આયોડિન બોડીમાં અવેલેબલ નથી તો પૂરતી અમાઉન્ટમાં થાઇરોક્સિન બનશે નહીં, બિકોઝ મેં તમને કેમિકલ રીઝન સમજાવેલો છે. જે આપણું થાઇરોઇડ ગ્લેન્ડ છે એ T3 બનાવે છે અને બોડીને જોઈએ છે શું, T4. તો ટ્રાય આયોડોમાંથી ટેટ્રા આયોડો બનાવવા માટે એક આયોડિનનો એટમ ઘટે છે, જેના માટે આપણે આયોડાઇઝ સોલ્ટ લેવું જરૂરી છે. બીજું અહીંયા નથી આપ્યું બટ હું સમજાવું. થાઇરોઇડની બીમારીનું નામ તમે સાંભળ્યું છે, ભાઈ પર્ટિક્યુલર પર્સનને થાઇરોઇડનો પ્રોબ્લેમ છે. તો એ થાઇરોઇડનો પ્રોબ્લેમ બે ટાઈપનો હોઈ શકે. રિક્વાયરમેન્ટ કરતાં ઓછું થાઇરોઇડ રિલીઝ થાય તો એને હાઇપોથાઇરોડિઝમ કહેવાય. બોડીની જેટલી જરૂરિયાત હોય એના કરતાં થોડુંક વધારે થાઇરોઇડ રિલીઝ થાય તો એને હાઇપરથાઇરોડિઝમ કહેવાય. બંને નુકસાનદાયક છે. હવે થાઇરોઇડ ઓછું હોય તો બહારથી આપણે આર્ટિફિશિયલ થાઇરોઇડ લઈ શકીએ છીએ, અને થાઇરોઇડ જો વધારે રિલીઝ થતું હોય તો એની આપણે દવા લેવી પડે કે ઓછું રિલીઝ થાય. રાઈટ, જે વ્યક્તિની અંદર થાઇરોઇડ ઓછું રિલીઝ થાય છે એની અંદર મેટાબોલિઝમની સ્પીડ બી ઘટશે. મેટાબોલિઝમની સ્પીડ ઘટશે તો એવા માણસોનો વજન વધશે, એવા માણસો આળસુ હશે. બરાબર છે ને, આમ લેથાર્જી થશે ઇન શોર્ટ. જે માણસોની અંદર એક લેવલ કરતાં વધારે થાઇરોઇડ રિલીઝ થાય છે, જેના હાઇપરથાઇરોડિઝમ છે, એ માણસો ચપળતાવાળા હશે, સ્પીડી હશે, બટ એકદમ દુબળા પતલા હશે. વાય? એના બોડીનું મેટાબોલિઝમ ખૂબ જ ફાસ્ટ છે. જે એનર્જી રિસોર્સિસ છે એનું તરત જ બ્રેકડાઉન થઈ જાય છે બિકોઝ ઓફ મોર અમાઉન્ટ ઓફ થાઇરોઇડ બીઇંગ રિલીઝડ. કોમન પ્રોબ્લેમ છે એટલે થોડી શેર કરેલી છે. આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ. લેટ અસ સી ધ નેક્સ્ટ ગ્લેન્ડ, pancreas, very much important. હ્યુમન ડાયજેસ્ટિવ સિસ્ટમનો એસોસિએટેડ ગ્લેન્ડ છે, લીફ શેપ્ડ. આપણે પહેલાં બી જોયેલું છે અને આના ફંક્શન તો તમને ચેપ્ટર નંબર 6 પ્રમાણે ખ્યાલ જ છે. રાઈટ, સ્ટીલ વી વિલ સી. ઇટ ઇઝ ફાઉન્ડ ઇન એલિમેન્ટરી કેનાલ. ઇટ રિલીઝિસ ઇન્સ્યુલિન હોર્મોન. પેન્ક્રિયાસ શું બનાવે છે? ઇન્સ્યુલિન હોર્મોન બનાવે છે. એના સિવાયનું પેન્ક્રિયાટિક જ્યુસ બી બનાવે છે, જે આપણને સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં ડાયજેશનમાં હેલ્પ કરે છે. બરાબર ને, પેન્ક્રિયાટિક જ્યુસ બી બનાવે છે. બટ અત્યારે આપણે એમાંથી જ્યુસની વાત નથી કરવાની, હોર્મોનની વાત કરવાની છે. એન્ડ વિચ હોર્મોન ઇઝ બીઇંગ રિલીઝડ? ઇન્સ્યુલિન હોર્મોન ઇઝ બીઇંગ રિલીઝડ. બરાબર ને, શું રિલીઝ થાય છે? ઇન્સ્યુલિન રિલીઝ થાય છે. ફાઇન. તો ઇન્સ્યુલિનનો ફંક્શન બહુ કોમન છે, શુગરનું બ્રેકડાઉન કરવું. પ્રોપર અમાઉન્ટમાં ઇન્સ્યુલિન બોડીમાં રિલીઝ થાય છે, પ્રોપર અમાઉન્ટમાં શુગરનું બ્રેકડાઉન થાય છે, કોઈ પ્રોબ્લેમ નથી. બટ જો આ ઇન્સ્યુલિન ઓછું રિલીઝ થાય તો બોડીની અંદર, બ્લડની અંદર શુગરનું પ્રમાણ વધશે. એ ડિસીઝને આપણે શું કહીએ છીએ? ડાયાબિટીસ. તો જે લોકોને ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે, અલ્ટિમેટલી ક્યાંક ને ક્યાંક એમના પેન્ક્રિયાઝમાં કોઈને કોઈ ટાઈપનો પ્રોબ્લેમ છે. લેટ અસ સી ધ ફંક્શન. It helps in regulating the blood sugar levels. If it is not saturated in proper amounts, the sugar level in blood rises, causing many harmful effects. અમે તમને કીધેલું છે કે આ બ્લડ શુગર લેવલને રેગ્યુલેટ કરે છે. જો આ ઓછી અમાઉન્ટમાં રિલીઝ થશે તો બ્લડની અંદર શુગરનું લેવલ વધશે, which will cause harmful effects. If the sugar levels in blood rise, they are detected by the cells of the pancreas, which respond by producing more insulin.
As the blood sugar level falls, insulin secretion is reduced. This is called feedback mechanism. આ ખૂબ જ સરસ વસ્તુ છે. હવે બોડીની અંદર તો આપણે ત્યારે શું જમીએ નથી ને. રોજ હું મારી રૂટીન ડાયટ લેતો હોય તો બોડીની અંદર નોર્મલ અમાઉન્ટમાં શુગર પ્રોડ્યુસ થતું હોય અને નોર્મલ અમાઉન્ટમાં સામે ઇન્સ્યુલિન એ શુગરને મેટાબોલાઇઝ કરી દેતું હોય. બટ આજે માની લ્યો મારી સામે કોઈ ગુલાબજાંબુ મૂકી જાય અને હું મોજમાં 30-40 ગુલાબજાંબુ ખાઈ ગયો તો મારા બોડીની અંદર, મારા બ્લડની અંદર અચાનક શુગરનું લેવલ વધી ગયું. તો જેવું પેન્ક્રિયાઝને ખબર પડશે કે આજે બોડીના બ્લડની અંદર વધારે શુગર છે, પેન્ક્રિયાઝ બી હોશિયાર છે, એ ઓટોમેટિકલી વધારે ઇન્સ્યુલિન રિલીઝ કરશે. સી અગેન ધીસ ઇઝ અ ટાઈપ ઓફ રિસ્પોન્સ. તમે વધારે મીઠું જમ્યા તો બોડી એની સામે વધારે ઇન્સ્યુલિન આપશે. બરાબર છે ને? ઓન ધી કોન્ટ્રરી, ક્યારેક માની લ્યો એવું બને કે બોડીની અંદર શુગર અચાનક ઘટી ગઈ, બાય સમ રીઝન, બાય સમ પ્રોબ્લેમ બોડીની અંદર, બ્લડની અંદર શુગરનું લેવલ ખૂબ જ ઓછું થઈ ગયું. સો ઇફ દેટ ઇઝ બીઇંગ રિડ્યુસ્ડ, જો એ શુગરનો લેવલ ઓછો થઈ જશે તો બોડી ઇન્સ્યુલિન બી ઓછું બનાવશે. વાય? ઇન્સ્યુલિન હશે તો એ શુગરને મેટાબોલાઇઝ કરી દેશે. બરાબર ને? તો ઇન્સ્યુલિન ઓછું બનાવશે તો બોડીની અંદર શુગરનું લેવલ પ્રોપરલી મેન્ટેન થશે, પાછું વધી જશે. તો આ જે મેકેનિઝમ છે એને આપણે કહીશું ફીડબેક મેકેનિઝમ. જે પ્રમાણની બોડીની રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે સામે હોર્મોન્સ રિલીઝ થાય છે. ફાઇન. Let us move ahead and discuss the very important hormone that is, or gland, that is adrenal gland. કિડનીની ઉપર હોય છે. ઓન ધી રાઇટ સાઇડ ઓફ ધી સ્ક્રીન યુ કેન સી કિડની. એની ઉપર આ ટ્રાયંગ્યુલર શેપનો જે ગ્લેન્ડ તમને દેખાય છે દેટ ઇઝ એડ્રિનલ ગ્લેન્ડ. અને થોડુંક લેફ્ટ સાઇડ આવ્યો તો એની અંદરની પાર્ટ બી દેખાડ્યો છે. એક છે બોર્ડરનો પાર્ટ જેને એડ્રિનલ કોર્ટેક્સ કહીએ છીએ, અને એક છે સેન્ટરનો પાર્ટ જેને આપણે એડ્રિનલ મેડ્યુલા કહીએ છીએ. લેટ અસ સી નાઉ what type of hormones are released by them. So it is found above each kidney. બરાબર છે? બંને કિડનીની ઉપર એક એડ્રિનલ ગ્લેન્ડ હશે. ઇટ રિલીઝિસ એડ્રીનાલિન હોર્મોન. શું રિલીઝ કરે છે? એડ્રીનાલિન હોર્મોન. હવે આ ગ્લેન્ડમાં અત્યારે તો આપણે હોર્મોન જ ભણવાનું છે, બટ ધીસ ગ્લેન્ડ ઇઝ અગેન વેરી મચ યુઝફુલ. અને આ એડ્રીનાલિન સિવાયના બી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ કેમિકલ સબસ્ટન્સીસ બનાવે છે, જેમાંથી એક છે સ્ટીરોઇડ્સ. બોડીની અંદર જે નેચરલ સ્ટીરોઇડ્સ છે એ બી આ એડ્રિનલ ગ્લેન્ડ બનાવે છે, બટ અત્યારે આપણે ભણવાના નથી. અત્યારે આપણે માત્ર વિચારવાનું છે એડ્રીનાલિન વિશે. તો એડ્રિનલ ગ્લેન્ડ secretes a hormone known as adrenaline. Function. Due to the release of adrenaline, the heart beats faster, resulting in supply of more oxygen to our muscles. તો એડ્રીનાલિન શું કરે છે? ઇટ ઇન્ક્રીઝિસ અવર હાર્ટ બીટ. આપણી હાર્ટ બીટને ફાસ્ટર કરે છે. હવે જો હાર્ટ વધારે ફટાફટ બીટ થશે તો બોડીની અંદર બ્લડ વધારે ફ્લો થશે, બ્લડ પ્રેશર વધશે. બ્લડનું પ્રેશર વધશે તો જે બ્લડ છે એ ઓક્સિજન સેલને સપ્લાય કરે છે એ વધારે સપ્લાય કરશે. તો જે આપણા મસલ્સ છે અલ્ટિમેટલી એની અંદર ઓક્સિજનનું લેવલ વધશે. The blood to the digestive system and the skin is reduced due to contraction of muscles around the small arteries in these organs. This diverts the blood to our skeletal muscles. Very clear? બરાબર ને? જેટલું વધારે હાર્ટ બીટ થશે એટલું પ્રેશર વધારે આવશે, અને આ વધારે પ્રેશર હોવાના લીધે જે ઓક્સિજન છે બ્લડમાંથી એ મસલ્સની તરફ ડિવર્ટ થઈ જશે. તો બીજી બધી જગ્યાએ ઓક્સિજન ઓછું થઈ જશે. ડાયજેસ્ટિવ સિસ્ટમની અંદર, સ્કિનની અંદર બ્લડનો ફ્લો ઘટી જશે ડ્યુ ટુ ધ કોન્ટ્રાક્શન ઓફ મસલ્સ. બરાબર ને? આ બધી જગ્યાએથી જે બ્લડનો ફ્લો છે એ મસલની તરફ, સ્કેલેટલ મસલની તરફ ડાયવર્ટ થઈ જશે. The breathing rate also increases because of contractions of diaphragm and rib muscles. હાર્ટ બીટ વધી ગઈ, બોડીની અંદર ઓક્સિજનનું પમ્પિંગ વધી ગયું તો બ્રીથિંગનો રેટ બી વધશે. બિકોઝ હાર્ટની અંદર બ્લડનું સર્ક્યુલેશન ફાસ્ટ થાય છે તો ઓક્સિજનેશન અને ડીઓક્સિજનેશન બી ફટાફટ થવું જોઈએ. તો ઓક્સિજનેશન અને ડીઓક્સિજનેશન ફટાફટ કરવા માટે રેસ્પાયરેશનનો રેટ બી ઇન્ક્રીઝ થશે. All this enables body to prepare for fright or flight response. હવે ફ્રાઇટ રેસ્પોન્સ શું છે, ફ્લાઇટ રેસ્પોન્સ શું છે એ સમજો. તમે સવારના પોરમાં 4:30-5 વાગે મસ્ત સુમસાન રસ્તા ઉપર ચાલ્યા જતા હતા. તમે ગમે એવડા તાકતવર હો, હોશિયાર હો, બહાદુર હો, બટ જો ભૂલે ચૂકે કૂતરાનો અવાજ આવે તો એકવાર તો બીક લાગે. ભલે તમારા ઘરની અંદર પેટ ડોગ હોય, પણ રસ્તા ઉપર જો એકવાર ભોંકવાનો અવાજ આવે તો એકવાર તો આમ પગ ધ્રુજે જ. પગ ન ધ્રુજે તો હાર્ટ બીટ તો વધી જ જાય.
ભલે તમે ગમે એવડા હો, બરાબર છે, ગમે એટલી તમારામાં તાકાત હોય, બટ આવું એકવાર તો જીવનમાં બધાને ફીલ થયું જ હશે. ગમે એવડો મોટો આમ હોય ને આમ બહાદુર, એકવાર તો એને આ બીક લાગી જ હશે, તો આપણી પાછળ દોડે નહીં તો સારું. એ જે ઓટોમેટિકલી બોડીની હાર્ટબીટ વધી ગઈ, થોડોક પરસેવો આવી ગયો, દોડવાની ઈચ્છા થઈ ગઈ, શ્વાસ ચડી ગયું, અને ફ્રાઇટ રેસ્પોન્સ કહેવાય. જ્યારે તમને ડર લાગે ને, ઓટોમેટિકલી તમારી હાર્ટબીટ વધી જશે, પરસેવો છૂટી જશે, તમને શ્વાસ ચડી જશે, એડ્રીનાલિન બોડીની અંદર રિલીઝ થવાનું ચાલુ કરી દેશે. ધીસ ઇઝ ફ્રાઇટ. સેકન્ડ વન ઇઝ ફ્લાઇટ. બરાબર છે ને, તમે હાઇટ ઉપર છો, તમે ઊંચક નીચકમાં બેસો છો ને, એકદમ તમારું ઊંચક નીચક છે એ ઉપર પહોંચ્યું, તો એ સમયે તમને કંઈક થશે, તમને ડર લાગશે અધીન, એને ફ્લાઇટ રેસ્પોન્સ કહેવાય. રાઈટ. તો આના માટે જવાબદાર કોણ છે? આના માટે રેસ્પોન્સિબલ પર્સન છે એડ્રીનાલિન. અહીંયા એડ્રીનાલિનનો બહુ સિમ્પલ રોલ કીધો છે, ખરેખર એનો રોલ ખૂબ જ કોમ્પ્લેક્સ છે. બરાબર છે ને, ત્યાં સિમ્પેથેટિક અને પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ સાથે આ એડ્રીનાલિન ક્યાંક ને ક્યાંક થોડું કનેક્ટેડ છે. બરાબર છે ને, જે નર્વસ સિસ્ટમ છે ને એનું અહીંયા કનેક્શન છે થોડુંક એડ્રિનલ લેન્ડ સાથે, બટ અત્યારે તમારે ભણવામાં આવતું નથી, જસ્ટ એ પ્રિલિમિનરી લેવલ છે, બટ ભવિષ્યમાં ભણવાનું આવશે. રાઈટ. સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ, પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ. બરાબર છે ને, એમાં જે સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ છે એ એડ્રીનાલિન રિલીઝ કરશે, અને આ એડ્રીનાલિનની નાનકડી અમથી એક્શન્સનો એક્ઝામ્પલ આપણને આપેલો છે. ફાઇન. Let us move to the next gland. Those are testes and ovary. The testes are found in male and the ovaries are found in females, and the function of both are to produce reproductive hormones. As your age increases, specifically between the age of 12 to 18, the development of sexual characteristics occurs in the body, and these are due to the hormones released by these endocrine glands. Right. So, testes is a part of male reproductive system. It releases the hormone called testosterone. So, due to the release of testosterone, there are changes in the body of the male. For example, growth of beard, બરાબર છે ને, thickening of hair, thickening of voice, development of different parts of the body. These all are possible due to the release of testosterone hormone. It brings about changes associated with puberty, like development of primary and secondary sexual characteristics in male. So, જે રોલ ટેસ્ટીસ અને ટેસ્ટોસ્ટિરોન મેલમાં કરે છે એ જ રોલ ક્યાંક ને ક્યાંક ઓવરીનો ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમમાં છે. ઓનલી ડિફરન્સ ઇઝ that the female reproductive system produces two different kinds of reproductive hormones. Those are estrogen and progesterone. બરાબર છે ને, estrogen and progesterone. See, females, apart from having the normal sexual characteristics, have been given with one more duty, that is giving birth to a child. તો એના માટે એની અંદર અલગથી પ્રિપરેશન માટે અલગથી બીજા હોર્મોન્સ રિલીઝ થાય છે. સો ઇસ્ટ્રોજન એન્ડ પ્રોજેસ્ટેરોન નેક્સ્ટ ચેપ્ટરમાં આપણને ભણવા મળશે, ત્યાં આપણે વધારે ડિટેલમાં ડિસ્કસ કરશું. Right. But in males, testosterone is the reproductive hormone, and in females, estrogen and progesterone are the reproductive hormones, and both of them are responsible for development of sexual characteristics in male and female respectively. So this marks the end of our chapter, and now let us see the question answers pertaining to these topics. So these are 3 questions. Page number 1, please pause the video and write this in your CW. Next, page number 2, MCQs are there. Again, question number 13 given over here is very much important. Right. Please pause the video and write this. Highlight કરેલું છે એ બધું important છે. Differences ખાસ, both of them are important, 24 and 25. Next, differentiate the coordination in plants and animals. Again important question. મારા ખ્યાલથી આજે 3 થી 4 ડિફરન્સીસ આ ચેપ્ટરના છે, એમાંથી એકાદ લાસ્ટ યરની પ્રિલિમ એક્ઝામમાં પૂછાણો હતો. આઈ ડોન્ટ રિમેમ્બર, બટ ગમે તે 3 એક્ઝામમાંથી આ એકાદ ડિફરન્સ પૂછાણો હતો ત્યાં. નેક્સ્ટ, વોટ આર ધી એન્ડોક્રાઇન લેન્ડ્સ? મેન્શન ધેર નેમ, લોકેશન એન્ડ ફંક્શન ઓફ હોર્મોન્સ. બરાબર, તો આપણે ખૂબ જ મસ્ત ક્લાસિફાઈ કરીને આપ્યું છે, યાદ બરાબર રહે એટલે. કન્ટિન્યુઅસ આન્સર છે, ધીસ ઇઝ પાર્ટ 1. આના પછીના બીજા આ છે પાર્ટ 2, અને તેના પછીનું આ છે પાર્ટ 3. રાઈટ. સો ધીસ માર્ક્સ ધી એન્ડ ઓફ અવર ચેપ્ટર. થેન્ક યુ વેરી મચ. કાલે બ્રેક છે, પૂરેપૂરી CW તમારી કમ્પ્લીટ હોવી જોઈએ, વન ટાઈમ બધું લખેલું હોવું જોઈએ, ત્યાં બાકી હોય તો પૂરું કરી લેજો. એન્ડ આફ્ટર ધેટ, on the next day, we will be having a MCQ based test of this chapter. Till then, take very good care of yourselves. Goodbye.